હેલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું કાચી કેરીમાંથી 3 અલગ અલગ પ્રકારના સલાડની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। તો સૌપ્રથમ મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેનમાં આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું। જીરું કકડે એટલે પિંચ જેટલી હિંગ અને ત્યારબાદ પિંચ જેટલી હળદર, અહીં મેં 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછી લીધી છે। અને હવે હાફ કપ જેટલી કાચી કેરી છે એને મેં ઝીણી સમારી લીધી છે। અહીં એની છાલ મેં નથી કાઢી, આમનામ જ ઝીણી સમારી અને હવે આપણે આમાં એડ કરીને મિક્સ કરી લેશું। ત્યારબાદ મસાલા કરીએ તો 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। હવે ઉમેરીશું ગોળ। તો અહીં હાફ કપ કેરી સામે મેં 1/3 કપ જેટલો ગોળ લીધો છે। તમે આ ગોળનું પ્રમાણ તમારી રીતે વધતા ઓછું કરી શકો, પણ આવી રીતે કરવાથી એકદમ પરફેક્ટ આપણી જે કાચી કેરીનો ગળ્યો સંભારો છે એ બનશે। તો અહીં કોઈ પણ જાતનું પાણી નાખ્યા વગર ગોળને આપણે મેલ્ટ થાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનો છે। એક વખત ગોળ મેલ્ટ થઈ જાય એટલે આવો રસા જેવું બની જશે। અને અહીં આપણે પાણી એડ નથી કરતા, એટલે આ તમે સંભારો એક વખત બનાવી અને 1 થી 2 દિવસ સુધી ફ્રીજમાં રાખીને પણ યુઝ કરી શકો છો। તો ગોળ મેલ્ટ થઈ અને હવે 1 થી 2 બોઇલ આવી ગયા છે, તો આમાં ઉમેરીશું આપણે 1 ટીસ્પૂન જેટલો અચાર મસાલો। આ અચાર મસાલાની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી છે, તમે જોઈ શકો છો। હવે એને સારી રીતે મિક્સ કરી લેશું। અહીં કાચી કેરી છે એ જ્યારે ગોળ મેલ્ટ થાય છે ત્યારે એની અંદર જ પાકી જશે, એટલે કે કૂક થઈ જશે। તો અહીં કાચી કેરી સારી રીતે સોફ્ટ પણ થઈ ગઈ છે। તો હવે આપણે અહીં ગેસ બંધ કરી દઈશું અને એક ઇન્ગ્રીડિયન્ટ છે આપણે આ સંભારો સાવ ઠંડો થાય પછી ઉમેરવાનું છે। તો આ સંભારો ઠંડો થાય ત્યાં સુધીમાં એક બીજું સેલેડ બનાવી લઈએ। તો એક બોલ લીધું છે જેમાં હાફ કપ જેટલી મેં કાચી કેરી આવી લાંબી સુધારી લીધી છે। ત્યારબાદ 1/4 કપ જેટલી ડુંગળી એને પણ લાંબી સુધારી લીધી છે। હવે કરીએ મસાલા। તો અહીં સૌથી પહેલાં 1 ટીસ્પૂન જેટલો અચાર મસાલો, ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે મેં હાફ ટીસ્પૂન કરતાં પણ ઓછું નાખ્યું છે। ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને ત્યારબાદ 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે। તો થોડા કોથમીરના પાન એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણું આ ડુંગળી અને કેરીનું સેલેડ તૈયાર છે। ડુંગળી અને કેરી છે એ ઉનાળામાં ખૂબ જ ખવાતી હોય છે, જે તમને ગરમી નથી લાગવા દેતું। અને આ સેલેડ છે એને તમારે ઇન્સ્ટન્ટ બનાવીને જ સર્વ કરવાનું છે। લાંબા સમય સુધી તમે આને બનાવી અને સ્ટોર કરી અને સર્વ ન કરી શકો। તો આપણું આ સેલેડ તૈયાર છે। હવે આપણે ત્રીજું સેલેડ બનાવીએ। તો મેં એક બોલ લીધો છે જેમાં આપણે હાફ કપ જેટલા કેરીના નાના ટુકડા છે એ એડ કરી દઈશું। ત્યારબાદ હાફ કપ જેટલી કાકડી છે એને ઝીણી સમારી લીધી છે, એને એડ કરવાની છે। ત્યારબાદ 1/4 કપ જેટલા ઝીણા સમારેલા ટમેટાં, આમાં ટમેટાનો જે પાણીવાળો ભાગ છે એ કાઢી નાખવાનો। ત્યારબાદ હાફ કપ જેટલી બાફેલી સિંગ છે, મેં મીઠું નાખીને જ બાફી છે। તમે આની જગ્યાએ ખારી સિંગ પણ લઈ શકો, એ પણ સારી લાગે। ત્યારબાદ 1/4 કપ જેટલા દાડમના દાણા અને હવે તીખાશ માટે મેં અહીં 2 તીખી મરચી છે એને ઝીણી સમારી લીધી છે, એ એડ કરી દઈશું। ત્યારબાદ 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર। હવે કરીએ મસાલા। તો અહીં હાફ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને છેલ્લે અડધા લીંબુનો રસ છે એ એડ કરી દેવાનો। અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। અહીં તમે લાલ મરચું વાપરવું હોય તો વાપરી શકો, પણ મેં તીખી મરચી યુઝ કરી છે એટલે જરૂર નથી। અને અહીં જો તમે ઈચ્છો તો 1 ટીસ્પૂન જેટલો ફુદીનાના પાનને સૂકવીને જે મેં પાવડર બનાવ્યો છે એ એડ કર્યો છે। અને આની જગ્યાએ તમે ફ્રેશ ફુદીનો પણ એડ કરી શકો છો, તમારી ચોઈસ મુજબ। એ તમારા સલાડને એકદમ રિફ્રેશિંગ ટેસ્ટ આપશે। તો આપણું આ મિક્સ થઈને સલાડ તૈયાર છે। આ સલાડ ખૂબ જ સરસ લાગે છે। તો આપણી પાસે ત્રણેય સલાડ તૈયાર થઈ ગયા છે। આપણે એને સર્વ કરીએ અને મેં જેમ પહેલાં કીધું હતું એમ જે કાચી કેરીનો ગળ્યો સંભારો છે એમાં છેલ્લે 1 ટીસ્પૂન જેટલો વરિયાળીનો પાવડર નાખી દેવાનો અને એને મિક્સ કરી લેવાનું। આ વસ્તુ સંભારો એકદમ ઠંડો થાય પછી જ કરવી। તો આપણા આ 3 અલગ અલગ કેરીના સલાડ તૈયાર છે। આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।